लास्ट लेक्चर में आप संक्रांति तत्वों संयोजनों की उपयोगिता टॉपिक पर आप पहुंचा था, जेमा आप जो द्विपक्षीय गुणधर्म संकीर्ण संयोजनों संकीर्ण सॉरी तो संक्रांति तत्वों से उद्दीपकीय गुणधर्म जो मिश्र धातु की रचना जो सौथी पहला आप शुरुआत करिए संक्रांति तत्वों उद्दीपकीय गुणधर्मो। भाई संक्रांति तत्वों अथवा तो एना संयोजन मोटा भागनी उद्दीपकीय प्रक्रियाओं में उद्दीपक तरीके वर्ते छे, रासायणिक प्रक्रियाओं वेग में वधारो करे छे। मुख्य कारण छे तेनु बंधारण अने तेनो चुंबकीय गुणधर्म एटले तेनी अंदर रहेला अयुग्मित इलेक्ट्रॉन जे रासायणिक प्रक्रिया नो वेग वधारवा मददरूप करे, रासायणिक प्रक्रिया नी क्रियाविधि बदलवामां मददरूप करशे। संक्रांति धातु ने तेना केटलाक संयोजनों रासायणिक प्रक्रियाना वेगनो वधारो करे छे, जेथी ते उद्दीपक तरीके वपराय छे। उद्दीपक तरीके वपराता आ पदार्थो घन स्वरूपे जोवा मळे, केम के संक्रांति तत्वो छे मोटा भागे बधा घन स्वरूपे छे, ना संयोजनो पण घन स्वरूपे होय। एनो उद्दीपकीय गुणधर्म दर्शावानुं मूलभूत कारण छे तेनी जुदी जुदी ऑक्सीडेशन अवस्थाओ, तेनी जुदी जुदी ऑक्सीडेशन अवस्थाओ अने एनी संकीर्ण संयोजन बनवानी लाक्षणिकताओ उद्दीपकीय गुणधर्म नो निर्देश करे। कई कई जगह उद्दीपकीय गुणधर्म दर्शावे छे, कई कई प्रक्रिया उद्दीपक तरीके वर्ते छे। एक्चुअली लॉट ऑफ रिएक्शन एवी छे के जेनी अंदर डी विभागना तत्व उद्दीपक तरीके वर्ते छे, परंतु एनी अमुक उदाहरण आपणे आपेला छे। एमोनिया नी बनावट में हेबर पद्धति नी अंदर एफी उद्दीपक तरीके वपराय, H2SO4 नी बनावट में कॉन्टेक्ट प्रोसेस में SO2 माथी SO3 बनावा माटे वेनेडियम पेन्टोक्साइड जे डी विभागना तत्वना संयोजन छे। वनस्पति तेल माथी वनस्पति घी एटले अनसेच्युरेटेड माथी सेच्युरेटेड हाइड्रोकार्बन ने रूपांतरित करवा माटे हाइड्रोजिनेशन प्रोसेस में निकल अथवा प्लेटिनम अने पेलेडियम जेवा उद्दीपकों नो उपयोग थाय छे। रीजन शू छे तो कहीं उद्दीपक ना घन पृष्ठ पर प्रक्रियक ना अणु अने उद्दीपक ने पृष्ठ ना परमाणुओं वच्चे बंध बने छे, एटले मिकेनिज्म कंईक आवा टाइप नी होय। खरेखर आ जे उद्दीपक छे ए उद्दीपक नी सरफेस होय, सरफेस नी अंदर नी बाजू रहेला घटक कणो तेनी चारे बाजू एक सरखा घटक कणो थी घेरायेला होय, परिणामे जे परिणामी आंतरणवी आकर्षण बळ छे चारे दिशा एक सरखू होवाथी अंदर नी बाजू रहेला घटक कणो छे एने एनी फरती बाजू संतुलित आकर्षण बळ होय। ज्यारे सरफेस ऊपर रहेला घटक कणो छे, सरफेस ऊपर रहेला घटक कणो ऊपर अहींया असंतुलित आंतरणवी आकर्षण बळ होय, जेने आपणे रेसिडुअल फोर्स कहीए छीए। पृष्ठ रसायण विज्ञान में आपणे जोई गया, कारण के सरफेस ऊपर रहेला जे घटक कणो छे ए तेनी त्रण दिशाएथी एक सरखो आंतरणवी आकर्षण बळ धरावतो होय, बे साइड अने एक नीचेनी बाजूथी, परंतु ऊपरनी बाजू खाली होवाथी त्यां असंतुलित आंतरणवी आकर्षण बळ होय, जे शुं करशे प्रक्रियकना घटक कणोने पोतानी तरफ आकर्षे। मानो के अहींया प्रक्रियकना घटक कणो छे ए अने बी वच्चे प्रक्रिया थवानी होय, बराबर, तो हवे शुं थशे, ए टू होय तो ए टू छे पहेला अहींया जोडाशे अने ए एक बीजा साथे टूंकमां के उद्दीपक साथे आंतरणवी आकर्षण बळथी जोड़ाई जशे। त्यार पछी शुं थशे, मानो केटालिस्ट छे सी, तो एमांथी बनशे ए टू सी, जे आ बनी गयो ए टू सी, उद्दीपकीय प्रक्रियार्थी संकुल जे अस्थायी होय। हवे शुं थशे, बीजा प्रक्रियकना घटकणो जे बी घटक कण छे, बी घटक कण छे ए आनी साथे प्रक्रिया करशे, एटले बी टू आवशे, बी टू आनी साथे प्रक्रिया करशे, आ बंध तूटी जशे, એટલે વત્તા બી ટુ થઈ અને ટુ મોલ્સ ઓફ એ બી માં રૂપાંતર થઈ જશે અને કેટાલિસ્ટ પાછો મળી જશે અને મુક્ત સપાટી નવા પ્રક્રિયકો માટે રચાશે। આ પ્રક્રિયામાં ઉદ્દીપક છે એ પ્રક્રિયા થવા માટેનું માધ્યમ પૂરું પાડે, સરફેસ પૂરી પાડે છે, જે પ્રક્રિયાની ક્રિયાવિધિ એટલે બદલે છે કેમ કે પહેલા બંને પ્રક્રિયકો એક સાથે પ્રક્રિયા કરતા, પરંતુ હવે એક પ્રક્રિયક ઉત્સેચક સાથે ઉદ્દીપક સાથે પ્રક્રિયા કરી મધ્યવર્તી સંકુલ બનાવે, અસ્થાયી હોય, એની સાથે બીજો પ્રક્રિયક આવી જોડાય અને નિપજમાં રૂપાંતરણ પામે અને પુનઃ સ્થાન ખાલી થાય નવા પ્રક્રિયક માટે। આખી ઉદ્દીપકીય ક્રિયાવિધિ આપણે સરફેસ કેમિસ્ટ્રીની અંદર જોઈ ગયા છીએ, આ ખ્યાલ છે ને તમને? હા હા સર, બરાબર, તો વાંધો નહીં, સેમ મિકેનિઝમ છે।
બરાબર અહીં ઉદ્દીપકના ઘન પૃષ્ઠ પર પ્રક્રિયકોના અણુઓ અને ઉદ્દીપકના પૃષ્ઠના પરમાણુઓ વચ્ચે બંધ રચાય છે પ્રક્રિયકના અણુ અને ઉદ્દીપકના પૃષ્ઠ પરના અણુઓ વચ્ચે એક નિર્બળ આંતરાણ્વીય આકર્ષણ બળથી બંધ રચે જોજો આ નિર્બળ આંતરાણ્વીય આકર્ષણ બળ હોય છે પ્રબળ બંધ નથી હોતા પ્રબળ બંધ હોય તો અન્ય પ્રક્રિયકના ઘટક પણ જોડાય જ ના શકે આના પરિણામે ઉદ્દીપકના પૃષ્ઠ પરના પ્રક્રિયકોની સાંદ્રતામાં વધારો થાય એટલે અહીંયા ઘટકકણોની સરફેસ ઉપર અહીંયા સાંદ્રતામાં વધારો થાય જેથી સક્રિયકરણ ઉર્જા ઘટે પ્રક્રિયા ઝડપી થાય પ્રક્રિયાનો દર છે એ વધી જશે અને પ્રક્રિયકના અણુઓમાં રહેલા બંધો નિર્બળ બને જેથી પ્રક્રિયા વેગ વધે છે મતલબ જેમ સરફેસ ઉપર પ્રક્રિયકના ઘટકકણો જમા થશે એમ પ્રક્રિયકના ઘટકકણો ઇન્ટરનલ બંધ નબળા પડે અને ઉત્સેચક સાથે જોડાઈ જાય અને પ્રક્રિયકના ઘટકોના ઇન્ટરનલ બંધ નબળા પડે ત્યારે અન્ય ઘટકો એની સાથે જોડાઈને નિપજમાં રૂપાંતરણ પામે કેટલીક વાર સંક્રાંતિ ધાતુઓની ઓક્સિડેશન અવસ્થાઓમાં ફેરફાર થવાને કારણે પણ તે ઉદ્દીપક તરીકે વર્તે છે બરાબર ઉદાહરણ તરીકે લઈએ તો આયોડાઇડ અને પરસલ્ફેટ વચ્ચેની પ્રક્રિયા દરમિયાન આયર્ન થ્રી ની ઓક્સિડેશન અવસ્થામાં નીચે મુજબ ફેરફાર થાય છે મતલબ આ પ્રક્રિયામાં એફી પ્લસ થ્રી પોતે ઉદ્દીપક તરીકે વર્તે છે એક આયન સ્વરૂપે ફોર એક્ઝામ્પલ ટુ આઈ માઇનસ પ્લસ એસ ટુ ઓ એટ પરસલ્ફેટ પર ડાયસલ્ફેટ આયન વચ્ચે પ્રક્રિયાથી આયોડિન બને અને સલ્ફેટ છૂટો પડે ફોર એક્ઝામ્પલ ટુ આઈ માઇનસ એફી પ્લસ થ્રી સાથે પ્રક્રિયા કરશે આઈ માઇનસ છે ઓક્સિડાઇઝ થશે ને એફી પ્લસ થ્રી એફી પ્લસ ટુમાં રિડક્શન પામશે એટલે આઈ માઇનસ બનશે આઈ ટુ ટુ એફી પ્લસ ટુ બે સ્ટેપમાં રિએક્શન થશે આ ટુ એફી પ્લસ ટુ એસ ટુ ઓ એટ માઇનસ ટુ સાથે રિએક્ટ થશે અને એફી પ્લસ થ્રીમાં કન્વર્ટ થશે અને એસઓ ફોર માઇનસ ટુમાં ઓક્સિડાઇઝ થશે સોરી એફી પ્લસ ટુ છે એફી પ્લસ થ્રીમાં ઓક્સિડાઇઝ થાય અને એસ ટુ ઓ એટ માઇનસ ટુ એસઓ ફોર માઇનસ ટુમાં ઓક્સિડાઇઝ રિડ્યુસ થાય તમને એમ થાય સર આમ રિડક્શન કેનું થશે રિડક્શન ખરેખર આમાં એસ નું નથી થતું કારણ કે અહીંયા એસ છે એ પ્લસ સિક્સ હોય જ્યારે આ સલ્ફર પણ પ્લસ સિક્સ ઓક્સિડેશન આંક દર્શાવે છે તો અહીંયા ઓક્સિડેશન આંકમાં ચેન્જ કેનો થશે ઓક્સિજન નો કેમ કે એસ ટુ ઓ એટ હોય ને એમાં એસ ડબલ બોન્ડ ઓ ડબલ બોન્ડ ઓ ઓ માઇનસ ઓ ઓ એસ ડબલ બોન ઓ ડબલ બોન ઓ ઓ માઇનસ જેમાં આ બે મધ્યસ્થી છે એ પેરોક્સાઇડ છે જેનો ઓક્સિડેશન નંબર માઇનસ વન હોય છે માઇનસ વન માંથી ઓક્સાઇડમાં રૂપાંતર થઈ જાય અને એનો ઓક્સિડેશન નંબર માઇનસ ટુ થઈ જાય મતલબ પેરોક્સાઇડમાંથી ઓક્સાઇડમાં કન્વર્ટ થઈ જાય છે એટલે અહીંયા ઓક્સિજન પેરોક્સાઇડનું ઓક્સાઇડમાં રિડક્શન થાય છે સલ્ફરનો ઓક્સિડેશન નંબર એનો એ જ રહેશે તો અહીંયા આયોડાઇડનું આયોડીનમાં ઓક્સિડેશન અને પર ડાયસલ્ફેટ આયનનું સલ્ફેટ આયનમાં રિડક્શનની પ્રક્રિયા દરમિયાન એફી પ્લસ થ્રી એ પોતે એક ઉદ્દીપક તરીકે વર્તે પ્રક્રિયાનો વેગ વધારે છે એફી પ્લસ થ્રી એફી પ્લસ ટુ માં પહેલા તો રિડક્શન થાય અને આયોડાઇડ આયન આયોડીનમાં ઓક્સિડેશન થાય પછી એ એફી પ્લસ ટુ પુનઃ એફી પ્લસ થ્રીમાં ઓક્સિડાઇઝ થાય અને પર ડાયસલ્ફેટનું સલ્ફેટમાં રિડક્શન થાય તો આ પ્રક્રિયામાં એફી પ્લસ ટુ અને એફી પ્લસ થ્રી આવા એફીના જુદા જુદા ઓક્સિડેશન અવસ્થાઓ શક્ય હોવાને કારણે તે ઉદ્દીપક તરીકે વર્તે છે ચાલો નેક્સ્ટ હજી ખાસ ઘન ઉદ્દીપકના અંદરના ભાગમાં પરમાણુઓ ચારેય બાજુ અન્ય પરમાણુ દ્વારા ઘેરાયેલો મેં કીધું કે ભાઈ એનું સરફેસ સક્રિય હો સક્રિય હોવાનું કારણ શું કોઈ પણ ઘન ઉદ્દીપક હોય એની સરફેસ સક્રિય હોવાનું કારણ શું તો કે સરફેસ ઉપર રહેલું અવશેષી બળ જેને કહેવાય જે રેસિડ્યુઅલ ફોર્સ જેને આપણે કહીએ કેમ કે સરફેસની ચારેય બાજુ સરફેસ ઉપર જે ઘટક હોય ને ચારેય બાજુથી એક સરખું આકર્ષણ બળ ન હોય નીચેની બાજુ આંતરાણ્વીય આકર્ષણ બળ એક સરખું હોય પરિણામી સદિશ સરવાળો ઝીરો થાય પણ સરફેસની ઉપરની બાજુ છે એ રેસિડ્યુઅલ ફોર્સ છે એ પરિણામી ઝીરો એટલે નહીં થાય કેમ કે સરફેસની ઉપર ખાલી હોય પરિણામે સરફેસની ઉપર રહેલા બધા જ ઘટકો એક્ટિવ હશે જે આપણે જોઈ ગયા છીએ સરફેસ કેમિસ્ટ્રીમાં પૃષ્ઠ સક્રિય પદાર્થોની ક્રિયા આવી હતી ઘન ઉદ્દીપકના અંદરના ભાગમાં પરમાણુઓ ચારે બાજુથી અન્ય પરમાણુઓ દ્વારા ઘેરાયેલા હોય છે બરાબર એટલે આપણે જો ઘન પદાર્થ દોરીએ તો ઘન પદાર્થની અંદરની બાજુના ઘટકણ દોરીએ તો આ ઘટકણ છે એ ચારેય બાજુથી એક સરખી રીતે ઘેરાયેલ હોય
ઘટકણ ચારે બાજુથી એક સરખી રીતે ઘેરાયેલ હોય, બરાબર, જેથી તેમની ડી કક્ષકના અયુગ્મિત ઇલેક્ટ્રોન દ્વારા ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર પરસ્પરની અસરથી નાશ પામે છે, એટલે પરિણામે રિઝલ્ટિંગ મેગ્નેટિક ફિલ્ડ એ ઝીરો થઈ જાય. પરંતુ સપાટીના પરમાણુ દ્વારા ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર અસરકારક હોય છે, જે અંદરની તરફ લાગે છે. એક પ્રકારના રેસિડ્યુઅલ ફોર્સના ફોર્મમાં વાત કરી છે. મેં રેસિડ્યુઅલ ફોર્સ કીધું, અવકાશ અવશેષી બળ કીધું, અને મેગ્નેટિક ફિલ્ડની વાત કરે છે. અહીંયા પરિણામે મેગ્નેટિક ફિલ્ડ છે એ ઝીરો ન થાય, જેથી પ્રક્રિયકના અણુ ઉદ્દીપકની સપાટી ઉપર આકર્ષાય છે, કેમ કે બાહ્ય ઘટકોને સપાટી ઉપર આકર્ષે છે. ચાલો નેક્સ્ટ, આંતરાલીય સંયોજનો એટલે ઇન્ટરસ્ટિશિયલ કમ્પાઉન્ડ. હવે આ જે ઘન પદાર્થ હોય ને, આ બધા જ ઘન પદાર્થો જે ધાતુ પરમાણુ છે એ ઘન પદાર્થની વચ્ચે આંતરાલીય અવકાશ રહેલો હોય છે, અને આ આંતરાલીય અવકાશની અંદર એક સેકન્ડ, હલો, જય શ્રી કૃષ્ણભાઈ, જય શ્રી કૃષ્ણ મામા, હું લેક્ચરમાં છું, તમે કરું ફોન. હવે આ ઘટક કણો છે ધાતુ પરમાણુ હોય છે, અને ધાતુ પરમાણુના ઘટક કણો વચ્ચે આંતરાલીય અવકાશ હોય છે, બરાબર. હવે આ આંતરાલીય અવકાશમાં નાના કદના ઘટક કણો, સાંભળજો ખાસ, નાના કદના ઘટક કણો આ આંતરાલીય અવકાશમાં ગોઠવાઈ જાય. અહીંયા કોઈ અન્ય મોટા કદના ધાતુ પરમાણુઓ નહીં, પરંતુ નાના કદના મોટા ભાગના અધાતુઓ પરમાણુઓ છે તે આંતરાલીય અવકાશની અંદર ગોઠવણી પામે છે. અને આ જે આખે આખું સંયોજન બન્યું આને કહેવાય આંતરાલીય સંયોજન. એટલે ઇન્ટરસ્ટિશિયલ કમ્પાઉન્ડ, જેની અંદર આ જે આંતરિક ઘટકણો છે, કા બોરોન હોઈ શકે, કા કાર્બન હોઈ શકે, કા નાઇટ્રોજન હોઈ શકે, કા હાઇડ્રોજન હોઈ શકે. જો હાઇડ્રોજન હોય તો ધાતુના હાઇડ્રાઇડ આંતરાલીય હાઇડ્રાઇડ કહેવાય, બોરોન હોય તો ધાતુના બોરાઇડ કહેવાય, કાર્બન હોય તો ધાતુના કાર્બાઇડ કહેવાય, હાઇડ્રોજન હોય તો હાઇડ્રાઇડ કહેવાય, નાઇટ્રોજન હોય તો નાઇટ્રાઇડ કહેવાય. આ આંતરાલીય સંયોજનો જ્યારે રચાય ત્યારે આંતરાલીય સંયોજનો બિન તત્વ યોગ મિતીય હોય, બિન તત્વ યોગ નીતિય હોય, એટલે કે નોન સ્ટોકિયોમેટ્રિક, કારણ કે એમાં કોઈ સહસંયોજક બંધ કે આયોનિક બંધથી જોડાણ નથી પામતા, એ તો માત્ર ને માત્ર આંતરાણ્વીય આકર્ષણ બળથી જ જોડાય છે. મતલબ જેટલી મોટી જગ્યા, જેટલું મોટું વોઇડ, એટલા ઘટક કણો ગોઠવાય જાય. આથી તેમના અણુસૂત્ર છે એ નોન સ્ટોકિયોમેટ્રિક હોય છે, મતલબ નેઠા વગરના તત્વયોગમિતિય નથી હોતા, સંયોજકતા અનુસાર બંધારણ નથી હોતું. તમે જોઈ શકો છો ટિટેનિયમ હાઇડ્રાઇડ તમને દર્શાવેલું છે, તો ટિટેનિયમ હાઇડ્રાઇડ TiH 1.57, વેનેડિયમ હાઇડ્રાઇડ 0.54, VH 0.54, ટિટેનિયમ કાર્બાઇડ Fe2C Fe3C વગેરે વગેરે. નોન સ્ટોકિયોમેટ્રિક નું તમને રીઝન કહું, દાખલા તરીકે એમ કીધું કે જો અહીંયા તમે જોઈ શકો છો 1 2 3 4 ઘટકણો વચ્ચે, અહીંયા વચ્ચે 3 કાર્બન પરમાણુ છે માની લઈએ, તો M4 તો અહીં C3 છે, M4 C3, તો 1 M દીઠ કાર્બન કેટલા થાય, તો 3/4 થાય, એટલે 0.66 સમથિંગ જેવું થાય, બરાબર. તો 0.6 જેવું થાય, માનો કે એપ્રોક્સ 0.67 જેવું થાય, તો આ દેથી ગયું નોન સ્ટોકિયોમેટ્રિક કહેવાય, કેમ કે અપૂર્ણાંકમાં. પછી એવું ન હોય, માનો કે અહીંયા 4 વચ્ચે 4 છે, જો અહીંયા 4 ઘટક કણ વચ્ચે 4 કાર્બન ગોઠવાયેલો છે, તો M4C4 એટલે એકચ્યુઅલી MC આ એનું બંધારણ થાય. મતલબ એનું અણુસૂત્ર છે એ નેઠા વગરનો બિન તત્વ યોગ મિતિ હોય, કેમ કે એ સંયોજકતા દ્વારા નથી જોડાયેલા, એ સહસંયોજક બંધથી નથી જોડાયેલા, તો આને કહેવાય બિન તત્વ યોગમિતીય આંતરાલીય હાઇડ્રાઇડ, સોરી આંતરાલીય સંયોજનો. આંતરાલીય એટલે કેમ કે ધાતુ પરમાણુ દ્વારા રચાતા આંતરાલીય અવકાશની અંદર આ ઘટક કણો ગોઠવાય છે, આથી એને આંતરાલીય સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે. આંતરાલીય સંયોજન બનવાનો ફાયદો શું છે, તો કે આવા સંયોજનોમાં અપઘર્ષકતા વધી જાય, એમના ગલનબિંદુ ઉત્કલનબિંદુ ઊંચા થાય, ઊંચું તાપમાન સહન કરવાની ક્ષમતા આવે, દબનીયતામાં વધારો થાય, તણાવ ક્ષમતામાં વધારો થાય છે. રેડી, આથી આંતરાલીય સંયોજનો ઓલમોસ્ટ ઓજારોની બનાવટમાં, એના ફરમાઓની બનાવટમાં, ન્યુક્લિયર રિએક્ટરમાં મોડરેટર તરીકે, એવા જુદી જુદી જગ્યાએ એનો ઉપયોગ થાય છે. ચાલો આગળ વધીએ.
चलो संक्रांति धातुओना परमाणुओ तेनी स्फटिक रचनामां नियमित रीते गोठवायेला होय छे। स्फटिक रचनामां घन पदार्थ नियमित रीते गोठवायेला आ परमाणु तेनी वच्चे पोलाणो होय छे जे वच्चे अंतरालीय अवकाश होय छे। आ पोलाणोमां कार्बन हाइड्रोजन नाइट्रोजन अने बोरोन जेवा नाना कदना अधातुना परमाणुओ गोठवाय छे तेथी बनता संयोजनोने आंतरालीय संयोजनो कहेवाय। तेमा अधातु अने धातुना परमाणु वच्चे कोई ज नवो रासायणिक बंध बनतो नथी। एटले चोखवट करी दऊं, ज्यारे आंतरालीय संयोजन बने त्यारे धातु परमाणु वच्चे बंधमां कोई फेरफार न थाय। ए बंध तो एना ज रहे, एना बंधाणमां नहीं, गोठवणीमां नहीं, स्फटिक रचनामां कोई फेरफार न थाय। खास ध्यान मारे। बीजी वस्तु उद्दीपकीय गुणधर्म जोई गया। न्याय तमने खास करीने कही दऊं के भाई ग्रुप नंबर तमे स्केंडियम थी लईने जिंक तरफ जाओ एमां ग्रुप नंबर 11 सुधी, ग्रुप नंबर 11 सुधी कोपर समूह सुधी धातक उद्दीपकीय गुणधर्ममां वधारो थाय। અહીંયા આપણે જોઈએ તો આ તત્વો છે જે આંતરાલીય સંયોજનો બનાવે ત્યારે એના ધાત્વિક બંધારણમાં કોઈ ફેરફાર ન થાય, સ્ફટિક રચનામાં કોઈ ફેરફાર ન થાય। એવું ન બને કે ભાઈ એફસીસી રચના હોય પણ આંતરાલીય સંયોજન થઈ ગયું તો બીસીસી થઈ ગયું। કારણ કે આંતરાલીય સંયોજનોમાં તો આંતરાલીય ઘટક કણો એટલે કે જે અધાતુ તત્વો છે એ તો ના ખાલી અવકાશમાં જ ગોઠવાયેલા છે ઓમય તે। આથી આવા તેમાં ઘટક કણોનું નિર્માણ નિશ્ચિત હોતું નથી, છે નિશ્ચિત હોતું નથી, કેમ કે તે આંતરાલીય સ્થાનમાં ગોઠવાય છે, માટે તેમને બિન તત્વ યોગમિતીય સંયોજનો પણ કહે છે। ચાલો નેક્સ્ટ। તેના મુખ્યત્વે ચાર પ્રકારો હાઇડ્રાઇડ નાઇટ્રાઇડ કાર્બાઇડ બોરાઇડ ડિપેન્ડ કરે છે કયો અધાતુ જોડાય છે। અહીં અધાતુના પરમાણુઓ એ ધાત્વિક બંધના મુક્ત ઇલેક્ટ્રોનને આકર્ષીને સ્થગિત થાય છે, મતલબ આંતરાણ્વીય આકર્ષણ બળ દ્વારા જોડાયેલા છે। જે ધાત્વિક બંધમાં રહેલા ડીલોકેલાઇઝ વિસ્થાનીકૃત ઇલેક્ટ્રોન મૂવમેન્ટ કરતા હોય એને જસ્ટ આકર્ષીને રાખે છે, એટલે ઇલેક્ટ્રોનનું મૂવમેન્ટ થોડું હળવું થઈ ગયા એટલે એની ઇલેક્ટ્રો કન્ડક્ટિવિટીમાં એમાં ફેરફાર પડે છે। તેથી ધાત્વિક બંધ વધુ મજબૂત બને છે, કેમ કે એના ઇલેક્ટ્રોન છે વિસ્થાનીકૃત પછી સખત થતા નથી, માઇનોર થાય। આથી ધાતુના કેટલાક ગુણધર્મોમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળે। તેમના ગલન બિંદુ મૂળ ધાતુઓ કરતા ઊંચા, સખતાઈ મૂળ ધાતુ કરતા વધારે, બોરાઇડ સંયોજનો હીરા કરતા હીરા જેટલા સખત થઈ જાય, તેમની ઘસારા અને ક્ષારણ પ્રતિકારક શક્તિ મૂળ ધાતુ કરતા વધારે હોય, ઉષ્મીય અને વિદ્યુતીય વાહકતા જાળવી રાખે, તેઓ રાસાયણિક દ્રષ્ટિએ નિષ્ક્રિય હોય છે। ચાલો રેડી। ઉપયોગો તો કે તેમનો ઉપયોગ યંત્રો ઓજારો વાહનોના જે સ્પેર પાર્ટ હોય છે એ વાહનોના ભાગો વગેરે બનાવવામાં તેનો ઉપયોગ થાય। ચાલો નેક્સ્ટ પોઈન્ટ આગળ વધીએ। મિશ્ર ધાતુ, તો મિશ્ર ધાતુની રચનામાં આપણે જોવાનું છે હ્યુમ અને રોથરીનો નિયમ, કે ભાઈ દરેકે દરેક કોઈ પણ ધાતુ હોય એ દરેકે દરેક ધાતુઓ એકબીજા સાથે મિશ્ર થાય ને મિશ્ર ધાતુ ના બનાવી શકે। મિશ્ર ધાતુ બનાવવું મતલબ બે ધાતુનું મિશ્રણ કરવું। હંમેશા મિશ્રણની એક લાક્ષણિકતા છે કે મિશ્રણમાં રહેલા કોઈ પણ બે ઘટકો, મિશ્રણમાં રહેલા પ્રત્યેક ઘટકો પોતાના ગુણધર્મો જાળવી રાખે, અવાજ આવે છે ને બધાને? મિશ્રણમાં રહેલા પ્રત્યેક ઘટકો પોતાના ગુણધર્મો જાળવી રાખે। હવે ખરેખર મિશ્ર ધાતુ બનાવવાની જરૂર શું કરવાની આવી, તો કે ભાઈ વ્યવહારમાં જે ધાતુનો ઉપયોગ હોય એ ધાતુની જુદા જુદા ગુણધર્મોને ધ્યાનમાં રાખીને ઉપયોગ કરવામાં આવે છે। કોઈ ધાતુની ક્ષારણ પ્રતિકારકતા, કોઈ ધાતુની વજનમાં હલકાપણું, કોઈ ધાતુનો ઘસારણનો પ્રતિકાર, કોઈ ધાતુનું ઊંચું તાપમાન સહન કરવાની વૃત્તિ, કોઈ ધાતુની દબનીયતા, મજબૂતાઈ, આ બધા જ ગુણધર્મો જરૂરી ગુણધર્મોને આધારે કોઈ ધાતુમાં બધા જ આવા ગુણધર્મો એક જ ધાતુમાં સમાયેલા ન હોય, સર્વગુણ સંપન્ન કોઈ ધાતુ ન હોય। દુનિયામાં જેમ કોઈ માણસ સર્વગુણ સંપન્ન નથી, ક્યાંક ને ક્યાંક કોકને ક્યાંક કોકને કોક ખામી હોય એવી રીતે આમાંય હોય, પરંતુ આપણે જરૂરી ગુણધર્મ એક જ જગ્યાએથી જોતા હોય તો કે તે શક્ય નથી, તો તમારે શું કરવું પડે એ જુદી જુદી ધાતુઓ કે જેમાંથી તમારે જરૂરી ગુણધર્મ જોઈએ છે એ ધાતુઓને મિશ્ર કરવાની। તો મિશ્ર કરવાની એટલે એવું સરળ ન હોય કે આપણે કોઈ ભેળ નથી બનાવતા કે બેને ભેગા કરીને હલાવીને એક ડબલામાં તો મિશ્ર ધાતુ થઈ જાય, એના માટે વિશિષ્ટ પ્રોસેસ હોય, એને પીગાડવામાં આવે, પીગાડી એને એકરસ કરવામાં આવે, એકરસ કરી પછી એને ઢાળવામાં આવે, યોગ્ય શેપ આપવામાં આવે અને એનું સોલિડિફિકેશન કરવામાં આવે તો મિશ્ર ધાતુ બની જાય।
परंतु आ प्रत्येक धातु मिश्र धातु ना बनी सके एनी अंदर एक विशिष्ट गुणधर्म होवो जरूरी छे अमुक गुणधर्मों नु पालन थवु जोईए अमुक शरतों नु पालन थवु जोईए तो जे मिश्र धातु बनावी सके आ शरतों नु पालन कोने कर्युं कोने आ शरतो कोने आपी तो के ह्यूम ने रोथरी नामना व्यक्तिए मिश्र धातु बनावट माटेनी अमुक शरतों नी रजूआत करी छे के कोण मिश्र धातु बनावी सके तो के एवी धातुओ के जेमना घन स्फटिकमय बंधारण ऑलमोस्ट सेम हुए એટલે કે एफसीसी बीसीसी કે एचसीपी જેવી રચનાઓ છે આપણે સોલિડ સ્ટેટમાં જોઈ ગયા એ ઓલમોસ્ટ સેમ હોય તેવી ધાતુઓ કે જેની સ્ફટિક રચના સરખી હોય તે મિશ્ર ધાતુ બનાવી શકે બીજું એવી ધાતુઓ કે જેની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના લગભગ સરખી હોય તે મિશ્ર ધાતુ બનાવી શકે અને ત્રીજું કે જેમના કદ લગભગ સરખા હોય મતલબ કે તેમની પરમાણ્વીય ત્રિજ્યાનો તફાવત 15% થી ઓછો હોવો જોઈએ એટલે 15% થી વધારે ન હોવો જોઈએ એટલે લગભગ કદ સરખા હોય તો જો સરખા ન હોય તો બેના ત્રિજ્યાનો તફાવત 15% કરતા ઓછો હોવો જોઈએ તેવી ધાતુઓ મિશ્ર ધાતુ રચી શકે એનાથી આ શરતોનું પાલન ન થતું હોય તેવી ધાતુઓને મિશ્ર કરી શકાય નહીં તો એ હ્યુમન રોથરીનો નિયમ થઈ ગયો ચાલો તો મિશ્ર ધાતુ બનાવવા માટે હ્યુમન અને રોથરીના નિયમો છે મિશ્ર ધાતુઓના પરમાણુના કદ લગભગ સમાન હોવા જોઈએ એટલે કે પરમાણ્વીય ત્રિજ્યાનો તફાવત કેટલો હોવો જોઈએ 15% થી ઓછો હોવો જોઈએ મિશ્ર થતી ધાતુઓના પરમાણુઓમાં બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના લગભગ સમાન હોવી જોઈએ એટલે કે તેમના રાસાયણિક ગુણધર્મો પણ લગભગ સમાન હોવા જોઈએ બીજું મિશ્ર થતી ધાતુઓની સ્ફટિક રચના પણ સમાન હોવી જોઈએ દાખલા તરીકે સોના અને કોપરનું મિશ્રણ કરવામાં આવે ગોલ્ડ ઓર્નામેન્ટ્સ બનાવવામાં આવે ત્યારે સોનાને મજબૂતાઈ આપવા માટે કોપરનું મિશ્રણ કરવામાં આવે લોખંડનું મિશ્રણ કરવામાં આવતું નથી લોખંડને મિશ્ર કરવામાં આવે તો લોખંડની મજબૂતાઈ જરૂર મળે પણ એને ક્ષારણનો પણ ગુણધર્મ આવે એટલે સોનામાં પણ કાટ લાગવાની શરૂઆત થાય કેમ કે માં લોખંડ હોય તો લોખંડ મિશ્ર ધાતુ છે મિશ્રણમાં રહેલ પ્રત્યેક ઘટક પોતાનો ગુણધર્મ જાળવી રાખે તો લોખંડ છે પોતે કટાય બરાબર આથી એમાં ગોલ્ડ નહીં પણ કોપર મિશ્ર કરવામાં આવે છે સોરી એફી નહીં પણ કોપર મિશ્ર કરવામાં આવે છે તો ગોલ્ડ અને કોપરનું મિશ્રણ બનાવી આભૂષણ બનાવવામાં આવે ઓર્નામેન્ટ્સ બનાવવામાં આવે છે કારણ કે ગોલ્ડ અને કોપર એક જ સમૂહની ધાતુ છે જો CuAgAu બરાબર એટલે બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના સરખી હોય પરમાણ્વીય ત્રિજ્યાનો તફાવત કેટલો છે તો 14.5% આસપાસ એટલે લગભગ સરખી અને તેમના પરમાણ્વીય કદ કેવા છે લગભગ સરખા છે બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના પણ લગભગ સરખી હોય બીજું સમૂહ નંબર 11 ગોલ્ડ અને કોપર બંને સમૂહ નંબર 11 ની ધાતુઓ હોય તેની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના સમાન છે છે તેથી તેમના રાસાયણિક ગુણધર્મો પણ સમાન હોય ગોલ્ડ અને એવું બંને ક્યુબિક ક્લોઝ પેકિંગ એટલે CCP અથવા તો FCC રચના ધરાવે છે એટલે એ પણ ગુણધર્મ સરખો થયો આમ બંને હ્યુમન રોથરીના નિયમનું પાલન કરતા હોવાથી તેનો મિશ્ર ધાતુ બનાવી શકાય પ્રથમ સંક્રાંતિ શ્રેણીમાં ક્રોમિયમ અને કોપર સુધીની ધાતુઓની પરમાણ્વીય ત્રિજ્યા વચ્ચેનો તફાવત લગભગ 2% જેટલો જ છે ક્રોમિયમ થી કોપરની પરમાણ્વીય ત્રિજ્યા લગભગ સરખી છે આપણે પરમાણુ ત્રિજ્યાનો પોઈન્ટ જોઈ ગયા છીએ શરૂઆતમાં ક્રોમિયમ થી કેમ કે સ્કેન્ડિયમ થી ક્રોમિયમ સુધી પરમાણુ ત્રિજ્યા ઘટે ક્રોમિયમ થી કોપર સુધી લગભગ અર્કુરીય વળી કોપર થી ઝીંક વધે આવો એક ગ્રાફ આવતો હતો કર્વ શેપ આવો ગ્રાફ આવતો હતો આવો બરાબર પરમાણુ ત્રિજ્યા માટે તો સ્કેન્ડિયમ થી ક્રોમિયમ પછી ક્રોમિયમ થી કોપર સુધી લગભગ હરખું વળી પાછું ઝીંક નું વધે તો અહીંયા 2% ની આસપાસ પરમાણુ ત્રિજ્યા છે મતલબ ક્રોમિયમ થી કોપર સુધીની મિશ્ર ધાતુઓ લગભગ મિશ્ર થઈ શકે તો અહીંયા મિશ્ર ધાતુનો પોઈન્ટ થઈ ગયા હવે નેક્સ્ટ પોઈન્ટ જોવાનો છે સંક્રાંતિ ધાતુઓમાં ઓક્સાઇડ અને ઓક્સો કેટાયન્સ ચાલો અવાજ આવે છે ને બધાને ક્લિયર હા સર હવે ઓક્સાઇડ અને ઓક્સો કેટાયન તો કે સંક્રાંતિ ધાતુ તત્વ ઊંચા તાપમાને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી તેને અનુવર્તી ઓક્સાઇડ બનાવે છે પરંતુ સંક્રાંતિ તત્વોના ઉચ્ચ ઓક્સિડેશન અવસ્થા ધરાવતા ઓક્સો કેટાયન્સ પણ સ્થાયી છે ઓક્સો કેટાયન એટલે પોઝિટિવ ચાર્જ વાળા સ્પીસીસ ફોર એક્ઝામ્પલ આપણે ચર્ચા કરીએ તો વેનેડિયમ હોય તો સ્કેન્ડિયમ ટિટેનિયમ વેનેડિયમ વેનેડિયમ +5 એની મહત્તમ ઓક્સિડેશન અવસ્થા છે બરાબર તો VO VO3 અહીંયા પ્લસ તો VO3 પ્લસ માં વેનેડિયમ નો ઓક્સિડેશન નંબર કેટલો તો કે 3 2 6 માઇનસ 6 ઓલી બાજુ તો +6 અહીંયા પ્લસ સોરી VO2 VO2 પ્લસ VO
प्लस तो आ बधा जे ઓક્સો સંયોજનો છે એમાં આ ઓક્સોકેટાઇન છે એ વધારે સ્ટેબલ છે તો આવા ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા ઓક્સોકેટાયન્સ પણ સ્થાયી હોય છે અને ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા ઓક્સાઇડ્સ ની પણ સ્ટેબિલિટી હોય છે એસ્પેશિયલી મેંગેનીઝ ની વાત કરીએ તો મેંગેનીઝ ના પણ ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા ઓક્સાઇડ્સ MO2 MN2O7 સ્ટેબલ છે જે બે સવર્ગ ચતુષ્ફલકીય આકાર ધરાવતા ચતુષ્ફલક દ્વારા MnO Mn બ્રિજ દ્વારા જોડાયેલા છે જે આપણે આગળ બધું ડિસ્કશન કરી ગયા ઓક્સાઇડ સંયોજનોમાં ચાલો આગળ વન બાય વન જોતા જઈએ આપણે અહીંયા ઓક્સાઇડ્સ અને એમના એસિડિક બેઝિક અને ન્યુટ્રલ નેચર એટલે ઉભયગુણધર્મી નેચર સ્વભાવ વિશે પણ જોશું કે જેમાં સ્પેશિયલી +1 +2 અને +3 ઓક્સિડેશન આગ ધરાવતા ઓક્સાઇડ હોય જે તત્વમાં એ બધા બેઝિક હોય +4 વાળા ઉભયગુણધર્મી હોય +5 +6 +7 વાળા સ્વભાવે એસિડિક હોય બધા આપણે આગળ જોઈએ તો કે સંક્રાંતિ ધાતુ તત્વ ઊંચા તાપમાને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઓક્સાઇડ બનાવે સ્કેન્ડિયમ સિવાયના સંક્રાંતિ તત્વો MO પ્રકારના મોનોક્સાઇડ બનાવે છે MO એટલે અહીંયા મોલિબ્ડેનમ નથી MO એટલે મોનોક્સાઇડ ટાઈપ છે મતલબ અહીંયા આવી રીતે MO એટલે લાઈક VO TiO CrO MnO એવી રીતે એટલે MO પ્રકારના મોનોક્સાઇડ બનાવે છે ચાલો આગળ ટીટેનિયમ ઓક્સાઇડ વેનેડિયમ ઓક્સાઇડ ક્રોમિયમ ઓક્સાઇડ મેંગેનીઝ ઓક્સાઇડ વગેરે તેમના મોનોક્સાઇડ આયોનિક બંધથી જોડાયેલા હોય છે શું કરવાને એનું તમને રીઝન કહું જેમ કેન્દ્રીય પરમાણુ સાંભળજો ઓક્સિડેશન આંક નાનો છે આંક નીચો છે તેમ આયોનિક નેચર વધારે અને ઓક્સિડેશન આંક ઊંચો છે જેમ કેન્દ્રીય પરમાણુ ઓક્સિડેશન આંક ઊંચો છે આ તત્વોના ઓક્સાઇડમાં તેમ કોવેલેન્ટ નેચર મોટો છે કારણ કે જેમ કેન્દ્રનો ધન ભાર વધારે ધન ભાર વધુ તેમ ધ્રુવીભવન ક્ષમતા વધુ અને જેમ ધ્રુવીભવન વધુ થાય તેમ સહસંયોજક નેચર વધારે હોય ચાલો આ ખ્યાલ છે ને તમને આવું ભૂતકાળમાં આપણે ભણી ગયા છીએ ધ્રુવીભવન વિશે બરાબર હા તો જેમ કે MnO છે તો MnO માં આયોનિક નેચર હોય તો Mn2O7 તરફ જઈએ MmNO કોવેલેન્ટ નેચર વધતો જાય બરાબર ચાલો આગળ વધીએ સામાન્ય રીતે ઓક્સાઇડ સંયોજનોના સંક્રાંતિ ધાતુઓની ઊંચી ઓક્સિડેશન અવસ્થા અને સમૂહના ક્રમ સમાન હોય છે ઊંચી ઓક્સિડેશન અવસ્થા અને સમૂહના ક્રમ સમાન હોય છે પણ મેંગેનીઝ સુધી એટલે કે સ્કેન્ડિયમ +3 વેનેડિયમ +4 સોરી ટિટેનિયમ +4 વેનેડિયમ +5 ક્રોમિયમ +6 અને Mn +7 ઓક્સિડેશન અવસ્થા મહત્તમ ઓક્સિડેશન અવસ્થા અને 7મા સમૂહ સુધી લગભગ સમાનતા આવે એટલે 8મા સમૂહમાં Fe તરફ વળી પાછા વળો તો ત્યાં પાછું Fe +6 બને એક જ ઓક્સિડેશન એક જ એનો જે આયન સ્થાયી છે પછી ટેમ્પરરી પછી તમે એનું વિઘટન કરો એટલે Fe2O3 અને ઓક્સિજનમાં વિઘટિત થઈ જાય પછી ક્રમશઃ જેમ ઓક્સિડ સમૂહનો ક્રમ વધતો જશે એમની મહત્તમ ઓક્સિડેશન અવસ્થા પાછી ઘટતી જશે કેમ કે ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ થતું જાય પરંતુ આ બાબત ક્યાંથી ક્યાં સુધી લાગુ પડી તો મેં તમને કીધું ને Mn સુધી સ્કેન્ડિયમ Fe2O3 થી Mn2O7 સુધી જ લાગુ પડે પછી મહત્તમ ઓક્સિડેશન આંકનો ક્રમ ઘટતો જાય સમૂહ નંબર 7 પછીના તત્વોમાં સમૂહમાં ક્રમ વધતો ક્રમ કરતા નીચી ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે લાઈક Fe છે સમૂહ નંબર 8માં Fe છે મહત્તમ ઓક્સિડેશન અવસ્થા +3 જ બતાવે છે વેનેડિયમ અને ટિટેનિયમ ની સ્થાયી ઓક્સોકેટાયન પણ બતાવે છે VO+ VO2+ અને TiO+2 બરાબર જેમાં વેનેડિયમ +5 અને +4 વાળા ઓક્સિડેશન અવસ્થા +3 ઓક્સિડેશન અવસ્થા વાળા સંયોજનો પણ બતાવે અહીંયા વેનેડિયમ છે એનો ઓક્સિડેશન નંબર 2 2 4 ઓલી બાજુ જાય તો માઈનસ આ +5 અને આ +3 ચાલો નેક્સ્ટ આયનીય વલણની વાત કરી મેં કીધું કે નીચી ઓક્સિડેશન અવસ્થા વાળા આયનીય વલણ બતાવે ઓક્સાઇડ સંયોજનોમાં જેમ સંક્રાંતિ ધાતુનો ઓક્સિડેશન આંક વધે તેમ આયનીય વલણ ઘટે અને સહસંયોજક વલણ વધે છે કારણ કે ધ્રુવીભવન ક્ષમતા વધે તો MnO માં Mn ઓક્સિડેશન નંબર +2 છે જે આયોનિક છે જ્યારે Mn2O7 માં Mn ઓક્સિડેશન નંબર +7 છે જે સહસંયોજક છે
तथा ते लीलो पदार्थ मतलब Mn2O7 नो रंग लीलो छे। CrO3 अने V2O5 सहसंयोजक छे केम के तेनी ऊंची ऑक्सीडेशन अवस्थाओ छे। Cr+6 छे, Vanadium+5 छे, एनी हाईएस्ट ऑक्सीडेशन स्टेट छे जेमां ते सहसंयोजक वलण बतावे। ऊंची ऑक्सीडेशन अवस्था धरावता सांभळजो, ऊंची ऑक्सीडेशन अवस्था धरावता ऑक्साइड सामान्य रीते एसिडिक वलण धरावे, कारण के जेम ऊंची ऑक्सीडेशन अवस्था होय तेम तेनो लुईस एसिड तरीकेनी वर्तणूक वधी जाय, इलेक्ट्रॉन ने आकर्षवानी वृत्ति वधी जाय। जेम ऊंची ऑक्सीडेशन अवस्था वद होय, जेम धन वीजभार मोटो होय तेम इलेक्ट्रॉन आकर्षवानी वृत्ति वधे, लुईस एसिड तरीकेनी वर्तणूक वधे, एटले जेम केंद्रीय परमाणु नो ऑक्सीडेशन आंक वधे तेम तेम तेनो एसिडिक नेचर वधे। आपणे भूतकाळमां पण आवी मेथड आपणे जोई गया छीए, रेडॉक्स चेप्टरमां पण आना विशे आपणे भणी गया था कि केंद्रीय परमाणु नो ऑक्सीडेशन आंक मोटो तेम तेम तेनी एसिडिकता वधारे, बराबर। माटे ज Mn2O7 स्वभावे एसिडिक होवाथी जल विभाजन थी HMnO4 मैंगेनिक एसिड बनावे। CrO3 जल विभाजन छे जे एसिडिक छे, जे H2CrO4 एटले क्रोमिक एसिड, अने H2CrO7 नो आवे, न्या मिस्टेक छे, H2Cr2O7 बनावे, H2Cr2O7 जे डाइकॉमिक एसिड मा रूपांतर पामे, मतलब Mn+7 छे जेमनो ऑक्साइड जल विभाजन थी मैंगेनिक एसिड, अने CrO3 क्रोमियम ट्राइऑक्साइड जेनो क्रोमियम नो ऑक्सीडेशन नंबर +6 छे, जे जल विभाजन थी क्रोमिक एसिड के डाइक्रोमिक एसिड मा रूपांतर पामे। V2O5 स्वभावे उभय गुणधर्मी छे, ध्यान राखजो, खरेखर +5 ऑक्सीडेशन नंबर वाला संयोजनो एसिडिक होय, पण V2O5 अपच रूपे उभय गुणधर्मी छे, जे एसिड बेस बने तरीके वर्ते छे, बराबर। एसिड ने बेस बे साथे प्रक्रिया करी सके छे, जे VO4-3 अने VO4+ जेवा क्षारो बनावी सके छे। CrO स्वभावे बेसिक छे, क्रोमियम ऑक्साइड स्वभावे बेसिक छे, केम के +2 ऑक्सीडेशन આંક વાળા સ્વભાવે બેઝિક છે, જ્યારે Cr2O3 ઉભય ગુણધર્મી છે, Cr2O3 ઉભય ગુણધર્મી છે, Cr2O3 એટલે આ ક્રોમિયમ છે એ +3, ચાલો જે ઉભય ગુણધર્મી છે। તો અહીંયા જો ચોકડ કરી છે, ઓક્સિડેશન સ્ટેટ જે તત્વોના +1, +2, અને +3 હશે તે સ્વભાવે બેઝિક છે, પરંતુ +3 ઓક્સિડેશન સ્ટેટ હોય સ્વભાવે બેઝિક હોય છતાં પણ અપવાદ સ્વરૂપે Cr2O3 એ +3 હોવા છતાં ઉભય ગુણી છે, એ અપવાદ રૂપ થયું, તેને આપણે આમાં લખી શકાય। +4 વાળા પાછા સ્વભાવે ઉભય ગુણધર્મી, જેનો ઓક્સિડેશન નંબર +4 હોય એ ઉભય ગુણધર્મી હોય, બરાબર, પરંતુ +5 વાળા એસિડિક હોય, પરંતુ V2O5 એ સ્વભાવે એસિડિક અને બેઝિક બે એસિડિક હોવો જોઈએ, કેમ કે +5 છે, પરંતુ છતાં પણ તે ઉભય ગુણધર્મી છે, એટલે અહીં હજી લખી શકું V2O5 પણ ઉભય ગુણી છે, બરાબર। તો આ બે અપવાદ થયું, +3 વાળો અને +5 વાળો, બાકી બધા +1, +2, +3 જેના ઓક્સિડેશન સ્ટેટ હોય એ બધા ઓક્સાઇડ સ્વભાવે ઉભય ગુણધર્મી, +4 હોય એ સ્વભાવે બેઝિક, અને +5, +6, +7 કે +8 હોય એવા ઓક્સાઇડ સ્વભાવે એસિડિક હોય, અપવાદ સ્વરૂપે Cr2O3 જેનો ક્રોમિયમ +3 છે છતાં પણ તે ઉભય ગુણધર્મી છે, અને V2O5 એ સ્વભાવે ઉભય ગુણધર્મી છે। ચાલો, ક્લિયર? વોઇસ આવે છે બધાને? હા સર। ઓકે, ચાલો હવે નેક્સ્ટ આપણે પોઈન્ટ ઉપર આગળ વધીએ, પોટેશિયમ ડાયક્રોમેટ। પોટેશિયમ ડાયક્રોમેટ શરૂઆત કરીએ, પોટેશિયમ ડાયક્રોમેટ ની ઉપયોગીતા શું છે? પોટેશિયમ ડાયક્રોમેટ એ આપણે પોટેશિયમ ડાયક્રોમેટ આજે પતાવીએ, પછી કાલે આપણે પોટેશિયમ પરમેંગેનેટ ઉપર જાશું। તો કે પોટેશિયમ ડાયક્રોમેટ ચર્મ ઉદ્યોગોમાં અને એઝો સંયોજનોની બનાવટમાં ઉપયોગી છે, એઝ એ ઓક્સિડાઇઝિંગ એજન્ટ, જુદા જુદા કાર્બનિક પદાર્થોના સંશ્લેષણમાં ઓક્સિડેશન કરતા તરીકે ઉપયોગી છે, પ્રદૂષણમાં પાણીનું પ્રદૂષણ ચેક કરવા માટે COD એટલે કે કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ અને કેમિકલ ઓક્સિજન ડિમાન્ડમાં BOD અને COD આ બે શબ્દ તમે સાંભળ્યા હશે, પર્યાવરણીય રસાયણ વિજ્ઞાનમાં પણ આપણે જોઈ ગયા છીએ, અને બાયોલોજીના સ્ટુડન્ટ હોય એને બાયોલોજીમાં આવે જ છે। કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ એ પાણીનું પ્રદૂષણ નક્કી કરવા માટે ઉપયોગમાં આવતી એક રાસાયણિક પદ્ધતિ છે, જેમાં પાણીમાં રહેલી અશુદ્ધિને ઓક્સિડાઇઝ કરી
અને વપરાતા KMnO4 નું પ્રમાણ જોવામાં આવે છે કે કેટલો KMnO4 ઓક્સિડેશન કરતા તરીકે વપરાઈ ગયો. આ વપરાતા ઓક્સિડેશન કરતાના જથ્થાને આધારે પાણીમાં રહેલી ઓર્ગેનિક અશુદ્ધિઓ નક્કી કરવામાં આવે છે, ગણતરી કરવામાં આવે છે, જેને કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ તરીકે ઓળખવામાં આવે છે. કેમ કે કાર્બનિક પદાર્થની અશુદ્ધિને ઓક્સિડાઇઝ કરવા માટે જરૂરી ઓક્સિજનની ડિમાન્ડ કેટલી છે એનો જથ્થો એક પોટેશિયમ પરમેંગેનેટ અથવા પોટેશિયમ ડાયક્રોમેટ K2Cr2O7 નો ઉપયોગ કરી અને માપવામાં સાફ કરવા વપરાય. એટલે K2Cr2O7 H2SO4 સાથે રિએક્ટ થાય એટલે પોટેશિયમ સલ્ફેટ છૂટો પડે, H2Cr2O7 થઈ જાય, જે સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ તરીકે વર્તે, કાચના સાધનોને સાફ કરવા વપરાય. રેડોક્સ અનુમાપનોમાં Fe+2 ને Fe+3 માં ઓક્સિડાઇઝ કરવા માટે ઓક્સિડાઇઝિંગ એજન્ટ તરીકે રેડોક્સ અનુમાપનોમાં ઉપયોગી છે એઝ એ રિએજન્ટ. ચાલો રેડી, હવે પોટેશિયમ ડાયક્રોમેટ ની બનાવટ તરફ આગળ વધીએ. હવે ડાયક્રોમેટ ની બનાવટ માટે સૌ પ્રથમ તમારે આયર્ન ક્રોમાઇટ એટલે ક્રોમાઇટ ખનિજ નું સોડિયમ અથવા તો પોટેશિયમ કાર્બોનેટ સાથે હવાની હાજરીમાં પીગલન કરવામાં આવે ત્યારે સોડિયમ ક્રોમેટ અને ફેરિક ઓક્સાઇડ છૂટું પડે. એટલે આયર્ન ક્રોમાઇટ હોય એટલે એમાં FeO અને Cr2O3 નું મિક્સચર હોય, જેની તમે સોડિયમ કાર્બોનેટ કે પોટેશિયમ કાર્બોનેટ સાથે હવાની હાજરીમાં વિઘટન કરશો એટલે Na2CrO4 સોડિયમ ક્રોમેટ બનશે. Na2CrO4 પ્લસ Fe2O3 ફેરિક ઓક્સાઇડ છૂટું પડે, સોડિયમ ક્રોમેટ Na2CrO4 સોડિયમ ક્રોમેટ બનશે. તેમાં પાણી ઉમેરતા સોડિયમ ક્રોમેટ તેમાં દ્રાવ્ય થઈ જાય, જ્યારે ફેરિક ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય ન હોય તો એ અવક્ષેપિત થઈને બહાર નીકળશે. એટલે સોડિયમ ક્રોમેટ પાણીમાં ઓગળી જાય જ્યારે ફેરિક ઓક્સાઇડ અદ્રાવ્ય રહે, જે ગાડીને દૂર કરી શકો. હવે આપણી પાસે સોડિયમ ક્રોમેટ બચ્યું, જે સોડિયમ ક્રોમેટ પીળા રંગના દ્રાવણમાં સલ્ફ્યુરિક એસિડ ઉમેરી તેને એસિડિક કરતા સોડિયમ ડાયક્રોમેટ બને. એટલે સોડિયમ ક્રોમેટ હોય Na2CrO4, આ યાદ રાખજો દીકરા, આ જે છે એમાં ક્રોમિયમ +6 છે, આ યલો કલરનું સોલ્યુશન છે એટલે કે પીળા કલરનું દ્રાવણ છે. ખાસ યાદ રાખજો, આના કલર યાદ રાખજો, ભૂલતા નહીં, પીળો રંગ, કેમ કે MCQ માટે કામનું છે. Cr O4 -2 યલો કલર ક્રોમેટ આયન, સોડિયમ ક્રોમેટ, એને એસિડની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે ત્યારે પ્રક્રિયાથી તમને મળે છે Na2Cr2O7, Na2Cr2O7 +2 moles ઓફ Na+. રાસાયણિક સમીકરણ સંતુલિત કરીએ એટલે અહીંયા 7 ઓક્સિજન છે, અહીંયા 2H+ નાખી દે, ચાલો થઈ ગયું, પ્લસ 4 2 અહીંયા 2 એટલે 4 2 8 એટલે 1H2 અહીંયા નાખી દઈએ, થઈ ગયું. ચાલો અહીંયા પણ ક્રોમિયમ નો ઓક્સિડેશન નંબર છે એ +7 થઈ ગયું, +6 જ છે. તમને Na2Cr2O7 સોડિયમ ડાયક્રોમેટ મળે છે. સોડિયમ ડાયક્રોમેટ ઓરેન્જ, પોટેશિયમ ડાયક્રોમેટ કે સોડિયમ ડાયક્રોમેટ ઓરેન્જ કલરનો હોય છે. લખ્યું છે સોડિયમ ડાયક્રોમેટ ના પીળા રંગના દ્રાવણમાં સલ્ફ્યુરિક એસિડ ઉમેરી અને દ્રાવણને એસિડિક કરતા સોડિયમ ડાયક્રોમેટ મળે છે. પીળા રંગનું દ્રાવણ છે સોડિયમ ક્રોમેટ, જેને એસિડની હાજરીમાં H2SO4 ઉમેરી અને તેને એસિડમય બનાવતા તે સોડિયમ ડાયક્રોમેટ બને છે. આ સોડિયમ ડાયક્રોમેટમાં પાછું KCl નાખો તો NaCl દૂર થાય અને પોટેશિયમ ડાયક્રોમેટ મળી જાય. સોડિયમ ડાયક્રોમેટની KCl સાથે પ્રક્રિયા કરાવતા પોટેશિયમ ડાયક્રોમેટ મળે અને સોડિયમ ક્લોરાઇડ બને છે. આ પોટેશિયમ ડાયક્રોમેટ છે એ ઓરેન્જ કલરનું, એ ખાસ ધ્યાન રાખજો. Na2Cr2O7 એમાં નાખો KCl તો મળશે K2Cr2O7. આ ઓરેન્જ કલરનું એટલે નારંગી રંગનું હોય છે. ક્વેશ્ચન ખાસ ધ્યાન રાખજો, Cr2O7 -2
जो एसिड नाखशो तो सीआर टू ओ सेवन माइनस टू बन से, अने जो बेज नाखशो तो आ सीआर टू ओ सेवन माइनस टू पाछो सीआर ओ फोर में रूपांतर थाशे। आ पीड़ो रंग होय एसिडिक करता नारंगी बने, नारंगी रंग नो डाइक्रोमेट आयन बेज नाखो तो पाछो पीड़ा रंग नो थई जासे क्रोमेट आयन। खास याद रखो आ क्रोमेट आयन अने आ डाइक्रोमेट आयन। चलो क्लियर। हवे अहीं जो लिखू छे Na2Cr2O7 KCl साथे रिएक्शन करवामां आवे तो K2Cr2O7 बने NaCl दूर थाशे। नेक्स्ट गुणधर्मोनी वात करीए तो તે નારંગી રંગનો ઘન સ્ફટિકમય પદાર્થ છે, પાણીમાં સુદ્રાવ્ય છે, એસિડિક માધ્યમમાં પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે। એસિડિક માધ્યમમાં શું કરવાને પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે એની ચર્ચા કરીએ તો K2Cr2O7 હોય, માનો કે એસિડિક માધ્યમ H2SO4 નાખીએ તો K2SO4 દૂર થઈ જાય અને H2Cr2O7 ડાયક્રોમિક એસિડમાં રૂપાંતર થાય, જે જળ વિભાજનથી H2CrO4 બની જાય। ડાયક્રોમિક એસિડમાંથી આ ડાયક્રોમિક એસિડ બની ગયું, જળ વિભાજનથી ક્રોમિક એસિડ બને। ક્રોમિક એસિડ પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે, બરાબર। આથી K2Cr2O7 અને H2SO4 નું મિશ્રણ પ્રબળ ઓક્સિડેશન કરતા છે, કેમ કે H2Cr2O7 અને H2SO4 નું જલીય દ્રાવણ આ બેનું મિશ્રણ કરવામાં આવે ત્યારે અંતે ક્રોમિક એસિડ બને, જે ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે, બરાબર। આથી જલીય દ્રાવણમાં તેના જલીય દ્રાવણમાં ક્રોમેટ અને ડાયક્રોમેટ વચ્ચે સંતુલન સ્થપાયેલું હોવાથી એકબીજામાં આંતર પરિવર્તનશીલ હોય। જો આ બેઝિક માધ્યમ મેં પહેલા જ કીધું, ડાયક્રોમેટ નારંગી રંગનું હોય, બેઝિક માધ્યમ નાખશો તો CrO4 માઇનસ ટુ પીળા રંગમાં કન્વર્ટ થઈ જાય, પણ જો ક્રોમેટ આયન જે પીળા રંગનો છે એમાં એસિડિક માધ્યમ એસિડ ઉમેરશો તો નારંગી રંગનો ડાયક્રોમેટ આયન બની જાય। મેં પહેલા કીધું હમણાં આગળ જ, બરાબર, કે ભાઈ ક્રોમેટ આયન બન્યો હોય, સોડિયમ ક્રોમેટ હોય, Na2CrO4 એમાં તમે એસિડિક બનાવશો તો Na2CrO7 થઈ જશે। બંધારણ આપ્યા છે, આ છે CrO4 ક્રોમેટ આયન, CrO4 માઇનસ ટુ ક્રોમેટ આયન, જે આ છે ડાયક્રોમેટ આયન Cr2O7 માઇનસ ટુ। ટૂંકમાં તમારી પાસે ડાયક્રોમેટ છે કે ક્રોમેટ આયન છે એનો આધાર પીએચ ઉપર રહેલો છે, જલીય દ્રાવણની પીએચ ઉપર રહેલો છે। બંનેમાં ક્રોમિયમનો ઓક્સિડેશન આંક +6 જ છે, પણ જો એની પીએચ <7 હશે, એસિડિક માધ્યમ હશે તો ડાયક્રોમેટ ફોર્મ હશે, બેઝિક માધ્યમ નાખશો <7 કરી નાખશો તો ડાયક્રોમેટ છે ક્રોમેટમાં રૂપાંતર થઈ જશે, પીળો રંગ થઈ જશે। ચલો, ક્રોમેટનું બંધારણ ચતુષ્ફલકીય છે, સમચતુષ્ફલકીય છે, જે અહીંયા રહ્યું, જ્યારે ડાયક્રોમેટમાં બે ચતુષ્ફલક શીર્ષ રીતના એકબીજા સાથે જોડાય છે, જેમાં CrOCr જો છે, CrOCr ટાઈપનો એક બ્રિજ બોન્ડ છે, જેમાં CrOCr બોન્ડ એંગલ 126 ડિગ્રીનો છે। ચલો, હવે રાસાયણિક ગુણધર્મની ચર્ચા કરીએ તો પોટેશિયમ ડાયક્રોમેટ પોતે એક સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે, એ પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે। જુદા જુદા પ્રક્રિયકોને ઓક્સિડાઇઝ કરવા માટે રાસાયણિક પ્રક્રિયામાં એઝ એ ઓક્સિડાઇઝિંગ એજન્ટ યુઝ થાય છે। તો તે એસિડિક માધ્યમમાં પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે, પરંતુ Na2Cr2O7 ની પાણીમાં દ્રાવ્યતા વધુ હોવાથી તે કાર્બનિક પ્રક્રિયામાં ઓક્સિડેશન કરતા તરીકે વપરાય છે, એટલે ઓલમોસ્ટ તે કાર્બનિક પ્રક્રિયાઓમાં વધારે ઓક્સિડાઇઝિંગ એજન્ટ તરીકે વપરાય છે। જ્યારે K2Cr2O7 કદ માપક પૃથ્થકરણમાં વપરાય છે, એટલે રેડોક્શનનું માપનોમાં ટાઇટ્રેશન માટે વપરાય છે। ટાઇટ્રેશન કરવા માટે એટલે દ્રાવણમાં રહેલા કોઈ પણ ધાતુ આયનની પરખ અથવા તો તેની ક્વોન્ટિટી કે તેની સાંદ્રતા નક્કી કરવા માટે તેની સાથે જ્ઞાત સાંદ્રતા ધરાવતા Na2Cr2O7 કે K2Cr2O7નો યુઝ કરી અને તેને આધારે દ્રાવણમાં સાંદ્રતા કેટલી છે, N1 V1 બરાબર N2 V2 પ્રકારના સૂત્રને આધારે આપણે ગણતરી કરી શકાય કદ માપક રેડોક્શન માપનમાં। તો એમાં ડાયક્રોમેટ પોતે K2Cr2O7 એટલે કે Cr2O7 એસિડિક માધ્યમમાં ઓક્સિડેશન કરતા તરીકે વર્તે, એટલે પોતે રિડક્શન પામે એસિડિક માધ્યમમાં,
અને પોતે Cr plus 3 માં રૂપાંતરણ પામ. અહીંયા એક ક્રોમિયમ પ્લસ 6 છે, આવા બે મોલ લઈ લેશો એટલે પ્લસ 12 થઈ જશે. તો અહીંયા બે ક્રોમિયમ લેવા પડશે. ક્રોમાઇડ Cr plus 3 વાળા આયન જે ગ્રીન કલરનો હોય, એનો કલર ગ્રીન હોય છે Cr plus 3 નો, તો બે થઈને પ્લસ 6, તો ટોટલ ઓક્સિડેશન નંબરમાં થતો ફેરફાર છે એ માઇનસ 6 હોય, બરાબર. આથી એનો જો ઇક્વિવેલેન્ટ વેઇટ લેવામાં આવે તો ઇક્વિવેલેન્ટ વેઇટ ઇઝ ઇક્વલ ટુ મોલેક્યુલર વેઇટ ડિવાઇડ બાય 6 લેવામાં આવે, જે આપણે ભૂતકાળમાં જોઈ ગયા છીએ કે પોટેશિયમ ડાયક્રોમેટ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે ત્યારે તેના ઇલેક્ટ્રોનમાં રેડોક્સ પ્રક્રિયા દરમિયાન કુલ 6 ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય, 6 ઓક્સિડેશન આંકનો ફેરફાર થાય. આવું યાદ આવે છે, આપણે રેડોક્સ ચેપ્ટરમાં ભણી ગયા છીએ કે નહીં? હા સર. ઓકે, હવે અહીંયા તમને બેલેન્સ કરીને શીખવું, જસ્ટ આખી રેડોક્સ રિએક્શન તો આખી બેલેન્સ જ થાય, પણ એમાં રેડોક્સ રિએક્શનમાં પોતે K2Cr2O7 પોતે ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે, જેમાં ક્રોમિયમનો ઓક્સિડેશન આંક 1 નો પ્લસ 6 છે, બે ભેગા કરશો એટલે 2 થઈને પ્લસ 12 થશે, જે અહીંયા ટોટલ 2 થઈને પ્લસ 6 થશે. તો પ્લસ 12 થી પ્લસ 6 ટોટલ 6 ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય. તો 6 ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય એટલે માઇનસ 6, કેમ કે પ્રક્રિયા દરમિયાન રિડક્શન થાય, 6 ઇલેક્ટ્રોન ઉમેરાય. હવે વીજભાર સંતુલિત કરશો તો અહીંયા માઇનસ 2 અને અહીંયા માઇનસ 6, તો ટોટલ થઈ જશે માઇનસ 8, અને અહીંયા 2 થઈને પ્લસ 6 ચાર્જ થશે. તો ડાબી બાજુ માઇનસ 8, જમણી બાજુ પ્લસ 6, તો ડાબી બાજુ 14 H પ્લસ એડ કરીએ, કેમ કે માધ્યમ એસિડિક છે, તો ટોટલ ચાર્જ બેલેન્સ થઈ જશે, બરાબર, પ્લસ 6 પ્લસ 6. હવે ઓક્સિજન સંતુલિત કરવા માટે 7 ઓક્સિજન છે, તો 7 H2O નાખી દીધા નીપજ બાજુ, એટલે ટોટલ 14 H બેલેન્સ થઈ ગયા. ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયામાં જો આયોડાઇડ આયન હશે તો એને ઓક્સિડાઇઝ કરશે. આ ઓક્સિડેશન પ્રક્રિયાઓ છે. આઈ માઇનસ ને આઈ ટુ માં 6 I માઇનસ 6 ઇલેક્ટ્રોન ગુમાવે, 3 I2. SN પ્લસ 2 સ્ટેનસ આયન, સ્ટેનિક આયનમાં SN પ્લસ 4 માં ઓક્સિડાઇઝ થાય, એટલે 3 SN પ્લસ 2, એમાંથી 6 ઇલેક્ટ્રોનનો ફેરફાર થવો જોઈએ, કેમ કે Cr2O7 Cr plus 3 માં જ્યાં રિડક્શન પામે ચાલો, તો Cr2O7 માઇનસ 2 છે, 6 ઇલેક્ટ્રોનમાં ફેરફાર થાય છે. 6 ઇલેક્ટ્રોન મેળવે છે તો ઓક્સિડેશન પ્રક્રિયા દરમિયાન 6 ઇલેક્ટ્રોનનો ફેરફાર થવો જોઈએ, 6 ઇલેક્ટ્રોન ગુમાવવા જોઈએ, બરાબર. તો અહીંયા જોઈ શકો છો 6 I માઇનસ 3 I2 માં રૂપાંતર પામે, 6 ઇલેક્ટ્રોન ગુમાવે. SN પ્લસ 2 હોય તો 3 2 6 પ્લસ 6, તો સામે પ્લસ 6 ગુમાવે તો SN પ્લસ 4 થાય, તો 4 3 12 પ્લસ 12, તો પ્લસ 6 થી પ્લસ 12 6 ઇલેક્ટ્રોન ગુમાવ્યા, એટલે સ્ટેનસ છે સ્ટેનિકમાં ઓક્સિડાઇઝ થાય. Fe પ્લસ 2 Fe પ્લસ 3 માં ઓક્સિડાઇઝ થાય, તો 6 2 12 પ્લસ 12 ને 6 3 18 પ્લસ 18, એટલે 6 Fe પ્લસ 2 6 Fe પ્લસ 3 માં ઓક્સિડાઇઝ થાય, 6 ઇલેક્ટ્રોન ગુમાવે. H2S નો સલ્ફર માઇનસ 2 હોય તો 3 2 6 માઇનસ 6 6 ઇલેક્ટ્રોન ગુમાવે, 3 સલ્ફર રિલીઝ થાય ને 6 H પ્લસ રિલીઝ કરશે. તો આ ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા દરમિયાન 6 ઇલેક્ટ્રોન ગુમાશે, એ 6 ઇલેક્ટ્રોન છે ડાયક્રોમેટ આયન મેળવીને Cr પ્લસ 3 ગ્રીન કલરના આયનમાં રૂપાંતર થશે. ઓવરઓલ રેડોક્સ પ્રક્રિયા તમારે તો લખવાની હોય તો બે અર્ધ પ્રક્રિયાઓનો સરવાળો કરવો પડે. ઇન્ડિવિજ્યુઅલ તમે બધાનો એક પછી એક સરવાળો કરી શકો છો, બરાબર, એક પછી એક સરવાળો કરી એક પછી એક તમે સરવાળો કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, આપણે Fe પ્લસ 2 વાળા અર્ધ પ્રક્રિયાનો એ લઈએ તો Cr2O7 માઇનસ 2 14H પ્લસ 6 ઇલેક્ટ્રોન, 2Cr પ્લસ 3 6 7H2O, અને Fe પ્લસ 2 પ્રક્રિયક બાજુ છે જે Fe પ્લસ 3 માં ઓક્સિડાઇઝ થાય. આ રિડક્શન અને આ ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા બેનો સરવાળો કરીએ તો સામસામે અહીંયા 14H પ્લસ છે, પ્રક્રિયક બાજુ 14H પ્લસ, 6 Fe પ્લસ 2 Cr2O7 માઇનસ 2, 6 ઇલેક્ટ્રોન 6 ઇલેક્ટ્રોન કેન્સલ થયા, 2Cr પ્લસ 3 6 Fe પ્લસ 3 7H2. આ રેડોક્સ થી આપણે બેલેન્સ કરીએ છીએ, બધી રિએક્શન રેડોક્સ થી બેલેન્સ કરતા આપણે ભૂતકાળમાં શીખી ગયા છીએ રેડોક્સ ચેપ્ટરમાં, યાદ છે ને? આયોડાઇડ લઈએ તો 6 I માઇનસ, એમાંથી બને 3 I2 પ્લસ 6 ઇલેક્ટ્રોન, બે પ્રક્રિયાનો સરવાળો કરો તો Cr2O7 માઇનસ 2 પ્લસ 6 I માઇનસ પ્લસ 14 H પ્લસ
इट गिव्स 3H2 सॉरी 3I2 प्लस 2Cr प्लस 3 प्लस 7H2O तो आ रीते रासायणिक समीकरण तमे ओवरऑल संतुलित करीने लखी सको रेडी तो जनरल तमने बीजी प्रक्रिया आपी अहींया तो टूंकमां आयोडाइड एसेंस्टेनिक ने एनी वात करी बाकीनी बधी प्रक्रिया जनरल लखी दीधी छे बराबर के અહીંયા તમે જોશો તો આ એસિડિક માધ્યમમાં કે ટુ સીઆર ટુ ઓ સેવન જે ઓરેન્જ કલરનું છે જે સીઆર પ્લસ થ્રી અથવા તો એસ સીઆર ટુ એસઓ ફોર થાય કેમ કે ટુ એસઓ ફોર ની હાજરીમાં રૂપ પ્રક્રિયા થાય તો સીઆર પ્લસ થ્રી સલ્ફેટ સાથે એના સલ્ફ સલ્ફ એચ ટુ એસઓ ફોર સાથે સલ્ફેટ ક્ષારમાં રૂપાંતર પામે જે ગ્રીન કલરનું હોય એટલે પોતે રિડક્શન પામે આ બધા એનું ઓક્સિડેશન કરશે એચ ટુ એસ ના એસ માઇનસ ટુ ને એસ માં રૂપાંતર કરશે એસઓ ફોર નો સલ્ફર પ્લસ ફોર હોય એમાંથી એસઓ ફોર માઇનસ ટુ પ્લસ સિક્સ માં કન્વર્ટ થાય સલ્ફર નાઇટ્રાઇટ ને નાઇટ્રેટ માં જેમાં નાઇટ્રોજન પ્લસ થ્રી માંથી પ્લસ ફાઈવ માં ઓક્સિડાઇઝ થાય સલ્ફાઇટ આયન એસઓ થ્રી માઇનસ ટુ નો સલ્ફર પ્લસ ફોર હોય એમાંથી સલ્ફેટ પ્લસ સિક્સ માં સલ્ફર પ્લસ સિક્સ માં કન્વર્ટ થાય સમજાય છે કે નહીં આ બરાબર તો આ બધી ઓક્સિડેશન પ્રક્રિયાઓ છે જે કે ટુ સીઆર ટુ સેવન ની બધાનું ઓક્સિડેશન કરશે એસએન પ્લસ ટુ સ્ટેનિક સ્ટેનસ આયન એસએન પ્લસ ફોર સ્ટેનિકમાં ઓક્સિડાઇઝ થાય એફી પ્લસ ટુ ફેરસ આયન એફી પ્લસ થ્રી ફેરિકમાં ઓક્સિડાઇઝ થાય બીઆર માઇનસ બીઆર ટુ માં આઈ માઇનસ આયોડિનમાં અને ઇથેનોલ છે એ ઇથેનોઇક એસિડમાં ઓક્સિડાઇઝ થાય આ ઇથેનોલ ઇથેનોઇક એસિડમાં ઓક્સિડાઇઝ થાય છે જેનો ઉપયોગ કરવામાં આવે છે કે ભાઈ રસ્તામાં કોઈ વ્યક્તિ કાર ચલાવતો હોય અને આલ્કોહોલિક છે કે નહીં દારૂ પીને કાર ચલાવતો નથી ને એના માટે પોલીસ છે એ ઇન્સ્ટ્રુમેન્ટ વાપરે છે જેમાં એ ફૂંક મારવાનું કે એ ફૂંક મારવાનું કે ત્યારે એની અંદર જો આલ્કોહોલ મોઢામાંથી નીકળે તો એની અંદર ઇન્સ્ટ્રુમેન્ટમાં પોટેશિયમ ડાયક્રોમેટ હોય જે આલ્કોહોલ ને કાર્બોક્ઝિલિક એસિડ એટલે ઇથેનોઇક એસિડમાં કન્વર્ટ કરી શકે એની આધારે આલ્કોહોલની ટેસ્ટ કરવામાં આવે ચાલો નેક્સ્ટ પ્રક્રિયા છે ક્રોમાઇલ ટેસ્ટ ક્રોમાઇલ ક્લોરાઇડ ટેસ્ટ સીઆરઓ ટુ સીએલ ટુ જનરેટ થાય એમાં એનએસીએલ ની પરખ કસોટી છે આ ક્રોમાઇલ ક્લોરાઇડ ટેસ્ટ એનએસીએલ ની કે ટુ સીઆર ટુ સેવન અને એચ ટુ એસઓ ફોર ની હાજરીમાં ઓક્સિડાઇઝ કરવામાં આવે ત્યારે ક્રોમાઇલ ક્લોરાઇડમાં રૂપાંતરણ પામે જે રેડ ઓરેન્જ વેપર માં કન્વર્ટ થાય એટલે લાલાશ પડતી નારંગી બાષ્પમાં રૂપાંતર થાય જેની એનએઓએચ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો યલો કલરનું એને ટુ સીઆરઓ ફોર માં પાછું કન્વર્ટ થાય એટલે એનએસીએલ માંથી સીઆરઓ ટુ સીએલ ટુ માં કન્વર્ટ થાય પોટેશિયમ ડાયક્રોમેટ બીજું એસિડિક માધ્યમમાં પોટેશિયમ ડાયક્રોમેટ ઇથરમાં બને ઇચ્છર ને ઇથરમાં બનાવેલ દ્રાવણમાંથી હાઇડ્રોજન પેરોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે સિમ્પલ ખાલી એસિડિક પોટેશિયમ ડાયક્રોમેટની એચ ટુ ટુ પેરોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે સીઆરઓ ફાઈવ માં રૂપાંતર પામે સીઆરઓ ફાઈવ બટરફ્લાય મોડલ મતલબ ક્રોમિયમ પેન્ટોક્સાઇડ બને જેનું બંધારણ આવું હોય સીઆરઓ જેમાં બે પેરોક્સી વલય હોય અને ડબલ બોન્ડ ઓ સીઆરઓ ફાઈવ માં રૂપાંતર થાય સીઆર ટુ સેવન માઇનસ ટુ ટુ એચ પ્લસ ફોર એચ ટુ ઓ ટુ ઇટ ગિવ સીઆરઓ ફાઈવ પ્લસ ફાઈવ એચ ટુ ઓ બરાબર તો આ બે પ્રક્રિયા એક્સ્ટ્રા હતી અહીંયા આપણે પોટેશિયમ ડાયક્રોમેટ પૂરું કરીએ નેક્સ્ટ લેક્ચરમાં કેએમએનઓ ફોર સ્ટાર્ટ કરશી એટલે ઓલમોસ્ટ દોઢેક કલાક જેવું કામ છે આપણે બે લેક્ચરમાં આપણે પૂર્ણ કરશું આ ચેપ્ટર હવે